હવે આગળ વાત કરીએ તો અંકલેશ્વર શહેરના કાગદીવાડી વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો 7 લાખ ઉપરાંતના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાઈ હતી. અંકલેશ્વર શહેરના કાગદીવાડ વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો 7 લાખ ઉપરાંતના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી હતી. બનાવની પ્રાપ્ત માહિતી મુજબ ફરિયાદી જાવિદ સબ્બીર મુનશી રહેવાસી કાગદીવાડ ટેકરો ડેલાવારાની બાજુમાં અંકલેશ્વર ખાતે પોતાની પત્ની તેમજ સંતાનો સાથે રહે છે. હાલ વેકેશન ચાલતું હોવાથી તેઓની પત્ની તેમજ સંતાનો તેમની સાસરી કોસંબા ખાતે ગયા હતા. ફરિયાદી ઝઘડિયા જીઆઈડીસીમાં કોહલર ઇન્ડિયા કંપની પ્રાઇવેટ લિમિટેડમાં નોકરી કરતા હોય સવારે 4:30 વાગ્યાની આસપાસ નોકરી પર જવા નીકળી ગયા હતા. ત્યારબાદ નોકરી પરથી સાંજે 4 વાગે ઘરે પરત આવતા લોખંડની ગ્રીલ બંધ હાલતમાં હતી, તેનો નકુચો અર્ધ બંધ હાલતમાં હતો, તેમજ ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં હતો. ફરિયાદીએ ઘરનો દરવાજો ખોલી જોતા તમામ સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો, જેને લઈ તેઓએ તાત્કાલિક ચેક કરતા બંને તિજોરીના લોક પણ તૂટેલી હાલતમાં હતા. બંને તિજોરીમાં સોનાના દાગીના કે જેનો આશરે વજન 11.4 તોલા કે જેની આશરે કિંમત 6,84,000 તેમજ ચાંદીના દાગીના કે જેનું વજન આશરે 70 ગ્રામ કે જેની આશરે કિંમત 5,950 તેમજ તિજોરીમાં રાખેલ રોકડ રૂપિયા 27,000 ગાયબ હતા, જેને લઈ ફરિયાદી દ્વારા તાત્કાલિક અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ 7,16,950 રૂપિયાની ચોરીનો ગુનો દાખલ કરી ડોગ સ્કવોડ તેમજ ફિંગરપ્રિન્ટની મદદથી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી હતી. યાકુબ પટેલ, ચેડેશ ટીવી, ભરૂચ.